હેલો ફ્રેન્ડ, સુરજ ફૂડ એન્ડ મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે પરફેક્ટ માપ સાથેનું સ્પેશિયલ દૂધપાક બનાવવાના છીએ. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તો આ શ્રાદ્ધ પક્ષમાં આ દૂધપાકની રેસીપી પરફેક્ટ રહેશે. તો આ પૂરેપૂરી રેસીપી જોવા માટે મારા વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા દૂધપાક બનાવવા માટે મેં 2 લીટર જેટલું દૂધ લઈ લીધું છે. આજે આપણે એકદમ દૂધને ઉકાળીને દૂધપાક બનાવવાના છીએ. ઇન્સ્ટન્ટ કે શોર્ટકટ નથી કરવાના, એટલે આપણે અહીંયા ગેસ ચાલુ કરી અને દૂધ મૂકી દીધું છે. હવે આ મેં ચોખાને 15 થી 20 મિનિટ માટે પલાળી દીધા હતા. તમે જોઈ શકો છો કે 2 થી 3 ચમચી જેટલા ચોખા લીધા છે. 1 લીટર દૂધ હોય તો તમે 1 ચમચી જેટલા ચોખા લઈ શકો. હવે આ ચોખામાંથી મેં પાણી નિતારી લીધું છે. હવે તમે જોઈ શકો છો કે દૂધ સરસ ગરમ થઈ ગયું છે. દૂધ એકદમ ગરમ થઈ જાય પછી જ આપણે એમાં ચોખા એડ કરવાના છે. તો હવે આપણે આ ચોખા એડ કરી દઈએ. પલાળીને લેવાથી ચોખા ઝડપથી ચડી જશે. અહીંયા દૂધપાકને ઘટ કરવા માટે મેં 3 ચમચી જેટલા ચોખા લીધા છે. તમે 2 ચમચી જેટલા પણ લઈ શકો. ચોખા ઓછા પસંદ હોય તો 2 ચમચી લેવાના. હવે આને આપણે આવી રીતના વચ્ચે વચ્ચે હલાવી લેવાનું, એટલે તળિયામાં ચોટે નહીં. અને દૂધપાક બનાવતી વખતે બને ત્યાં સુધી સ્ટીલનું અને જાડા તળિયાનું જ વાસણ લેવાનું. હવે જો ચમચાને આવી જ રીતના મૂકી દેવાનો, એટલે આપણું દૂધ બિલકુલ ઉભરાશે નહીં. જો તમે ચમચો બહાર કાઢી નાખશો તો થોડી વારે દૂધ ઉભરાઈ જશે અને તમારે ધ્યાન રાખવું પડશે. પણ ચમચો આવી રીતના મૂકેલો હશે તો દૂધ બિલકુલ બહાર નહીં નીકળે અને એમને જ ઉકળશે. આપણે થોડી વારે તળિયામાં ચોટે નહીં એ જ જોવાનું રહેશે, બાકી દૂધ બિલકુલ નહીં ઉભરાય. હવે આપણે એકદમ સરસ ચોખા ચડી જાય અને દૂધ એકદમ ઘટ્ટ થઈ જાય એટલું આપણે ઉકળવા દેવાનું છે. કેમ કે કઢીયેલો દૂધપાક એટલે કઢી જેવો જે ઘાટો હોય એ જ દૂધપાક પરફેક્ટ કહેવાય. શ્રાદ્ધ પક્ષમાં ખીર, દૂધપાક એવી દૂધની વાનગીઓ વધારે બનતી હોય છે. આની આગળ મેં ખીરનો પણ વિડીયો અપલોડ કર્યો છે, તમે ચોક્કસથી જોઈ શકશો. અને આવા તો અઢળક વિડીયો મારી ચેનલ ઉપર છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે હું જેવો નવો વિડીયો અપલોડ કરું એવા નોટિફિકેશન તમને મળી જાય. આ વિડીયો તમે કયા સિટી, કન્ટ્રી કે ગામડામાંથી જુઓ છો એ પણ તમે મારી સાથે ચોક્કસથી શેર કરજો. હવે આ દૂધ સરસ ઉકળી ગયું છે, એમાં આપણે આ કેસર પલાળેલું દૂધ છે એ એડ કરી દઈએ. આમાં મેં 5 થી 6 તાતણા કેસરના પલાળી અને રાખી દીધા હતા. એનાથી શું થશે કે થોડોક દૂધપાકનો ક્રીમી જેવો કલર આવી જશે. તમને પસંદ હોય તો એડ કરવાનું, નહીં તો અવોઇડ પણ કરી શકો. તમે જોઈ શકો છો કે ઉકળીને આપણું દૂધ ઘણું ઓછું થઈ ગયું છે. અને આના માટે દૂધ હંમેશા ફૂલ ફેટનું જ લેવાનું, એટલે ઝડપથી ઘટ્ટ થશે. બાકી જો ગાયનું દૂધ કે ઓછા ફેટનું દૂધ હશે તો દૂધપાક બનતા બહુ જ વાર લાગશે, અથવા તો તમારે ઇન્સ્ટન્ટ દૂધપાક બનાવવો પડશે. હવે આપણા ચોખા જો ઉપર તરવા માંડી ગયા છે, એનો મતલબ એ કે ચોખા સરસ ચડી ગયા છે. આવી રીતના કરો એટલે ઉપર તમને ચોખા દેખાશે. ચોખા જ્યારે ચડી જાય ત્યારે ઉપર આવવા માંડશે. હવે આપણે ખાંડ એડ કરી દઈએ. અહીંયા મેં 4 ચમચી ખાંડ લીધી છે. આનાથી મીડિયમ ગળ્યું થશે, પણ જો તમારે વધારે ગળ્યું કરવું હોય તો 1 ચમચી વધારે એડ કરવાની, પણ આટલી ખાંડ ઇનફ રહેશે. અને તમને ચોખા ચડી ગયા છે કે નહીં એમની ખ્યાલ ન આવે, ચોખાનો દાણો હાથમાં લઈ દાબી અને જોઈ લેવાનું. આપણો દૂધપાક તો સરસ ઉકળી જ ગયો છે અને ઘટ પણ સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં ઇલાયચી પાવડર એડ કરીશું, જાયફળ પાવડર એડ કરીશું. બંને અડધી ચમચી લીધું છે. ફ્લેવર હંમેશા છેલ્લે જ એડ કરવાની. હવે આપણે બદામની કતરણ એડ કરીશું, પિસ્તાની કતરણ એડ કરીશું. હવે આપણો આ પરફેક્ટ દૂધપાક તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં બદામ પિસ્તા લીધા છે, તમે ચારોલી પણ એડ કરી શકો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આવી જ રીતના આપણે ચમચો ફેરવી અને થોડું રૂમ ટેમ્પરેચર ઉપર આવે એવું આપણે ઠંડુ પાડીશું. અને રૂમ ટેમ્પરેચર ઉપર ન આવે ત્યાં સુધી વચ્ચે ચમચો ફેરવતા રહેવાનું, કેમ કે નહીં તો ઉપર મલાઈ જામી જશે અને દૂધપાક ખાવાની મજા નહીં આવે. એટલે આવી રીતના વચ્ચે હલાવતા રહેવાનું. અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી જો તમને વધારે ઠંડુ પસંદ હોય તો તમે ફ્રીજમાં પણ મૂકી શકો. તો હવે તમે જોઈ શકો છો કે આ દૂધપાક એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. મેં ફ્રીજમાં નથી મૂક્યો, તમારે ફ્રીજમાં મૂકવો હોય તો ફ્રીજમાં મૂકીને ઠંડો કરીને પણ સર્વ કરી શકો. તો અત્યારે મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે. તમે જોઈ શકો છો કે કેટલો ઘટ્ટ અને ક્રીમી આપણો દૂધપાક બન્યો છે. હવે આને આપણે ઉપરથી બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું એકદમ પરફેક્ટ માપ સાથેનો દૂધપાક. આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ દ્વારા મારી સાથે ચોક્કસથી શેર કરજો.
અને આ વિડીયો જો તમે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરજો, લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.